हेलो मित्रों, ફરી સ્વાગત છે એક નવા વિડિયોમાં. આ વિડિયોમાં આપણે હવે જોઈશું કે જે લોકો જે સીટુડી માટે એપ્લાય કરેલ હોય તો એમનું જે રાઉન્ડ વનનું જે રિઝલ્ટ જે છે એલોટમેન્ટ જે રિઝલ્ટ આવી ગયેલું છે. તો હવે એની અંદર તમે જો આખો વિડિયો છે ને પૂરો જોજો. આની અંદર તમે એ પણ જોશો કે એની અંદર તમારું જે એડમિશન છે ફાઇનલ કન્ફર્મ કઈ રીતે કરવાનું છે અને ફીસ કઈ રીતે ભરવાની છે. જો એડમિશન ત્યાં ના મળે શું કરવાનું છે. એટલે આખો વિડીયો છે બાકી આખો બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે ક્યાંય પણ સ્કીપ કરશો નહીં. જો પૂરો જોશો તમને બધી માહિતી મળી જશે. ધારો કે તમને આ રાઉન્ડમાં એડમિશન ના મળે તો તમે બીજા રાઉન્ડમાં કઈ રીતે એપ્લાય કરી શકશો એની માહિતી આપીશ. એની રેન્ક પણ હું તમને બતાવીશ બધી કોલેજની અલગ અલગ વાઇઝ. અને જો હાલ તમને જેમાં પણ એડમિશન મળ્યું હોય કઈ રીતે ચેક કરવું અને એના પછી તમારે શું પ્રોસેસ રહેશે જ્યારે કોઈ તમને એડમિશન આમાં મળી જાય છે તો અને એને કન્ફર્મ કરી રીતે કરવાનું છે અને ફીસ કરી રીતે પે કરવાની છે કેટલી ફીસ છે બધા ડાઉટ્સ તમારા અહીંયા સોલ્વ થશે. તો સૌ પ્રથમ તમારે જે આ વેબસાઇટની અંદર આવી જવાનું. એના પછી તમારે અહીંયાથી જે છે એને અહીંયા સાઈન ઇન તમારે અહીંયાથી કરી દેવાનું. મતલબ અહીંયા જે કેપ્ચા કોડ નાખી અને તમે અહીંયા જે ક્લિક એ ટુ પ્રોસીડ છે એના ઉપર અહીંયા ક્લિક કરો. જો તમે જેવું ત્યાં ક્લિક કરશો તમારે અહીંયા જે આ ટાઈપનું ડેશબોર્ડ છે આવી જશે. એના પછી તમારે રિઝલ્ટ જોવા માટે શું કરવાનું. તમને એક અહીંયા ઓપ્શન જે શો થતું છે નવું અહીંયા કે સીટ એલોટમેન્ટ રિઝલ્ટ જે ઓપ્શન છે બરાબર એના પર તમારે અહીંયા ક્લિક કરવાનું છે. હવે જો તમે જેવું ત્યાં ક્લિક કરો તમારા સામે અહીંયા ફરી ત્રણ ઓપ્શન આવશે. અહીંયા તમે જોયું એનું રિઝલ્ટ તમે જોઈ લીધું છે. તમને મતલબ જે પણ અહીંયાથી તમે તમારે અહીંયા કમ્પ્લીટ લખેલું છે. ડાઉનલોડ તમે પ્રોવિઝનલ સીટ એલોટમેન્ટ લેટર પણ તમે ડાઉનલોડ કરી દીધો હશે તો તમારે અહીંયા ડાઉનલોડ લખેલું છે. હવે એને જો તમે ફીસ નહીં ભરી હોય તો તમારે અહીંયા ઇનકમ્પ્લીટ રહેશે. તો હવે પહેલાં તો કઈ રીતે જોવાનું તમને અહીંયા આવશો એટલા ટાઈપનું જોવા મળશે. તમારે અહીંયા સ્ટાર્ટિંગમાં તમે આવશો એટલે બધા અહીંયા ઇનકમ્પ્લીટ રહેશે. તો પહેલાં તો તમારે રિઝલ્ટ જોવાનું તમને મળ્યું છે કે નથી મળ્યું. તો સૌ પ્રથમ જોવા માટે તમારે અહીંયા ક્લિક કરવાનું સીટ એલોટમેન્ટ જે રિઝલ્ટ લખેલું છે એના ઉપર. જેવું તમે ત્યાં ક્લિક કરી દો એટલે તમે જેમાં પણ તમને એડમિશન મળ્યું હોય એ બધું તમને અહીંયાની ડિટેલ્સ આવી જાય કે ભાઈ તમને કઈ કોલેજમાં મળ્યું બરાબર અને જે તમે ચોઇસ ફિલિંગ કરી તે કઈ ઓપ્શન હતો કઈ ચોઇસ ફિલિંગનો નંબર હતો એ પણ તમને જોવા મળે. કઈ એડમિશન કઈ કેટેગરીમાં મળ્યું એ તમને જોવા મળશે. તમારી રેન્ક કેટલી હતી કયા તમને કોટામાં મળ્યું છે. હોમ સ્ટેટ અહીંયા હશે. અમુકને ઓલ ઇન્ડિયા કોટા પણ હશે બરાબર છે. અલગ અલગ અહીંયા મતલબ તમને એ અહીંયા મોસ્ટ ઓફલી હોમ સ્ટેટ બધાને રહેશે બરાબર. એના પછી તમને અહીંયા કઈ બ્રાન્ચમાં મળ્યું છે ખાસ જોજો અને કઈ કોલેજમાં મળ્યું છે તમારે ખાસ જોવાનું છે. તમને કઈ કોલેજમાં મળ્યું છે અને કઈ બ્રાન્ચમાં મળ્યું છે ખાસ જોઈ લેવાનું. અહીંયા તમને જોઈએ તો આ બી એન્ડ બી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી વલ્લભ વિદ્યાનગર છે એમાં એમને મળ્યું છે. ગ્રાન્ટ ઇનેટ કોલેજ છે એમાં અને એમાં ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કમ્યુનિકેશન ઇસીમાં એમને એડમિશન અહીંયા મળ્યું છે. હવે જો હું આના પછી તમને એક ડાઉટ પણ એ પણ તમારો સોલ્વ કરીશ કે જો હવે તમારે આમાં પણ જે પણ એલોટમેન્ટ અહીંયા જે લેટર તમને મતલબ અહીંયા જે આ એડમિશન મળ્યું છે તમારે ના ગમતો હોય તો શું કરવું એની પણ હું માહિતી આપું છું. એટલે વિડીયો બહુ આખો ઇમ્પોર્ટન્ટ છે એટલે પૂરો જોજો. એટલે જેમને બી રિઝલ્ટ પહેલાં તો જે આવી ગયેલું છે એમને જોઈ લેવાનું. હવે ધારો કે જેમને એમ છે કે ભાઈ મને જે પણ આ કોલેજમાં એડમિશન મળ્યું છે એમને લેવાનું હતું જો એ કમ્પ્લીટ હોય બરાબર કે ભાઈ મારે આમાં જ જવાનું હતું ને એમાં જ એમને જો મળી ગયું છે તો એ લોકો હવે શું કરશે એને ફાઇનલ કરશે. હું તમને બતાવીશ ફાઇનલ કઈ રીતે કરવાનું. હવે બીજો કેસ એવો થાય છે કે અહીંયા જેમને પણ એપ્લાય કરેલું હોય એમને એવું થાય કે એ કોલેજમાં એમને એડમિશન જે છે એ મળ્યું હોય નહીં બરાબર. એટલે કે ધારો કે અહીંયા જે કોલેજ તમે બીજી સિલેક્ટ કરી હોય એમાં તમારો રેન્ક ઓછો હોય તો તમને જે તમે ફર્સ્ટ રાખ્યું હોય એમાં તમને ના મળે. બીજી કોઈ પણ કોલેજમાં મળ્યું હોય તો તમને ના ગમતું હોય બ્રાન્ચમાં ના ગમતું હોય ભાઈ મારે એમ નહોતું લેવું એમ તો એનો રસ્તો એ છે કે તમે સેકન્ડ હવે રાઉન્ડ આ તમારો વન હતો હવે તમારે રાઉન્ડ ટુમાં એપ્લાય કરવાનું. ટુમાં એપ્લાય કઈ રીતે કરવું જ્યારે તમારો રાઉન્ડ ટુ આવશે ત્યારે હું એની માહિતી આપીશ. પરંતુ રાઉન્ડ ટુમાં જેમને બી એપ્લાય કરવાનું હોય એ આખો વિડીયો જોજો. બધાને આખો જોવાનો છે. હું તમને ફીસની પણ પ્રોસેસ બતાવીશ. ડાઉનલોડ લેટર કઈ રીતે કરવાનો. તો જે લોકો રાઉન્ડ ટુમાં એપ્લાય કરવા માગતા હોય તો એમને ખાસ શું સમજવાનું છે કે જો તમે રાઉન્ડ ટુમાં એપ્લાય કરશો ને તો તમને જો રાઉન્ડ ટુમાં જો એડમિશન મળશે ભલે ગમે તેમાં મળે બરાબર છે તો હું તમને એ પણ બતાવીશ કે રાઉન્ડ ટુમાં તમે કઈ રીતે એપ્લાય કરશો તમને સારું રહેશે. ના કે જો તમે રાઉન્ડ ટુમાં એપ્લાય કરશો જો રાઉન્ડ ટુમાં કોઈ પણ કોલેજમાં મળી ગયું તો તમારું જે ફર્સ્ટ જે રાઉન્ડને રાઉન્ડમાં આ ધારો કે એડમિશન હોય તમારું કેન્સલ થઈ જાય પાછું. એટલે આ ખાસ ઇમ્પોર્ટન્ટ છે કે રાઉન્ડ ટુ માટે તમારે જો એપ્લાય કરવું હોય તમે કરી શકશો બરાબર છે. જેમને ધારો કે અહીંયા સંતોષ નથી થતો કે ભાઈ હું જે પણ કોલેજમાં મને મળ્યું છે જે પણ બ્રાન્ચમાં એ મને ગમતું નથી મારે રાઉન્ડ ટુમાં એપ્લાય કરવું છે તમારે ફરી આ ટાઈમને ફરી ચોઇસ ફિલિંગ આવશે ફરી એનું રિઝલ્ટ આવશે એને રાઉન્ડ ટુ કહેવાય તો એમાં પણ તમે એપ્લાય કરી શકશો. પરંતુ જેમને બી હવે આપણે એ જોઈએ કે હવે તમને જેમાં પણ અહીંયા એડમિશન મળ્યું છે તમારે કન્ફર્મ મતલબ તમે એનાથી સંતોષ છો તો હવે તમારે શું કરવાનું કે લેટર ડાઉનલોડ કરી દેવાનું. આ ખાસ છે જે લોકો નહીં કરે કોલેજમાં જેમાં પણ એડમિશન લેવા જશો એ અહીંયા જે આ સીટ એલોટમેન્ટ લેટર છે માર્ક્સ છે તમારો હર મતલબ બધી જગ્યાએ તમારું જે આ સીટ એલોટમેન્ટ લેટર છે કામ આવશે. એટલે ખાસ હાલથી ડાઉનલોડ કરી દેજો. તો તમારે ડાઉનલોડ કરવા માટે શું કરવાનું અહીંયા જે સીટ એલોટમેન્ટ લેટરનું ઓપ્શન છે ત્યાં ક્લિક કરી દેવાનું. એના પછી તમને અહીંયા જે ઓપ્શન અહીંયા શો થતો હશે કે ડાઉનલોડ પ્રોવિઝનલ એલોટમેન્ટ લેટર
तो तमारे अहीं आई अने आना उपर तमारे अहींथी क्लिक करी देवानुं। अहीं क्लिक करो एना पछी तमारे अहींथी जे ओपन जे छे एना उपर तमारे अहीं क्लिक करी देवानुं एटले तमारो जे डाउनलोड आ जे लेटर छे डाउनलोड थई जशे। एना पछी डाउनलोड करी देवानुं અને એને હું તમને બતાવું કે એનો લેટર છે કઈ ટાઈપનો રહેશે। એડમિશન લેટર જે તમને એડમિશન મળ્યું હોય એમાં તમે જોઈ શકશો, તમારી બધી માહિતી હશે એ તમને અહીંયા જોવા મળશે। તો આ તમારે જે પણ એડમિશન મળ્યું છે કોલેજમાં, તમને જે પણ કોલેજમાં મળ્યું હોય, બ્રાન્ચમાં મળ્યું હોય, એની તમને માહિતી અહીંયા જોવા મળશે। તો હવે એક આ લેટર થઈ ગયો, બરાબર, તમને એડમિશન મળ્યું એનો। હવે તમારે શું કરવાનું છે કે જે તમે હવે આ જે તમારું એડમિશન છે ફાઇનલ નહીં ગણાય, કેમ નહીં ગણાય કે હજુ તમે ફીસ એની ભરી નથી। તો હવે તમારે આની ફીસ પહેલાં ભરી દેવાની, એના પછી ડાઉનલોડ જે લેટર કરવાનો એ તમારો હવે ફાઇનલ જે જે લેટર હશે એ રહેશે। તો એ તમારો કોલેજમાં તમને આપવાનો રહેશે ત્યાં કોલેજની અંદર, કે જેથી તમારું એડમિશન છે ત્યાં ફાઇનલ થઈ ગયું છે એવું પ્રૂફ રહેશે। તો હવે તમારે ફીસ પે કરી દેવાની છે, ફરી તમારે પાછું વેબસાઇટમાં જવાનું છે। તો હવે તમારે ફરી અહીંયા આવી જવાનું અને હવે જે લાસ્ટ તમને ઓપ્શન શો થાય છે પે સીટ એસેપ્ટન્સ ફી, તો જો તમને એડમિશન સંતોષ હોય આ એડમિશનથી તો તમે આ જે ફીસ છે એ તમારે અહીંયાથી પે કરવાની છે, તો તમારે ત્યાં ક્લિક કરી દેવાનું। એના પછી અહીંયા જે જો આની જે ફીસ છે એ અહીંયા 500 રૂપિયા છે, તમારે એડમિશન કન્ફર્મ કરવું રહેશે, બરાબર, તો એના માટે તમારે અહીંયા 500 ફીસ પે કરવાની છે। તો અહીંયા જે લખેલું છે તમને થ્રુ બિલ્ડેક્સ, તો તમારે ત્યાં ક્લિક કરી દેવાનું, એના પછી પે ફી પર ક્લિક કરી દેવાનું। પછી તમારું ફરી આ ટાઈપનું આવશે, તમારે અહીંયાથી જે રાઉન્ડ તમને શો થાય છે અહીંયા બિલ્ડેક્સ પેમેન્ટ ગેટવે, તમારે ત્યાં ક્લિક કરી દેવાનું। એના પછી તમારે પ્રોસીડ ફોર પેમેન્ટ, અને એના પછી તમારી સામે અલગ અલગ ટાઈપ્સની જે પણ મેથડ હશે પેમેન્ટ્સ માટેની, તો એનાથી તમારે અહીંયા 500 રૂપિયા પે કરી અને તમારે આ જે લેટર છે એના પછી તમારે બીજો ડાઉનલોડ કરવાનો રહેશે, હું તમને સમજાવું છું। તો જે લોકો TFWમાં એપ્લાય કરી લેશે એમને અહીંયા 500 રૂપિયા નહીં હોય, એમને અહીંયા ઓછી પણ રહેશે અમુકને, અમુકને ત્યાં 0 પણ હોઈ શકે, તો એમને ખાલી એક સામાન્ય યસ એવું નોટિફિકેશન આવશે, એમને યસ આપીને એમને ફાઇનલ એડમિશન કરવાનું હોય, બરાબર। તો TFW માટે ફીસ કદાચ ઓછી પણ હોઈ શકે છે અમુકને, અમુકને નહીં પણ હોય, તો એ ટાઈપની રહેશે ને, જેમને બી 500 રૂપિયા અહીંયા શો થાય છે એમને 500 રૂપિયા ભરવાના છે। જો તમે જેવું અહીંયા ફીસ જે છે પે કરી દેશો, એટલે એના પછી તમારે બીજો અહીંયા લેટર રહેશે ડાઉનલોડ સીટ એલોટમેન્ટ લેટર, જે ફીસ સાથેનો રહેશે એ તમારે અહીંયાથી ડાઉનલોડ કરી દેવાનો છે। એ તમારે અહીંયા ઓપ્શન જે છે આવી જશે, તમે અહીંયા જે આ પે સીટ એસેપ્ટન્સ ફી છે એની જગ્યાએ એ લેટર આવી જશે, ત્યાંથી તમારે એ લેટરને ડાઉનલોડ કરી દેવાનો, કે જેમાં તમે 500 રૂપિયા ફીસ ભરી છે એના માટે રહેશે। તો જે અથવા TFWS માટે જો ઓછી ફીસ હશે, તો જે લોકો જેટલી પણ ફીસ ભરી હશે એના અનુસાર ત્યાં એક લેટર હશે, હાલ મારી પાસે અહીંયા મેં એમનો જે આ ફીસ છે ભરી નથી બીજાનું છે માટે, બરાબર, તો જેથી તમારે ડાઉનલોડ જે છે એ લેટર કરી દેવાનું છે। અને એ લેટર હવે તમારે પ્રિન્ટ કાઢીને રાખવાનો છે, જે તમે ડાઉનલોડ જે આ લેટર કરશો તમે પછી નહીં કરી શકો, એટલે હાલ ઇમ્પોર્ટન્ટ છે કે ડાઉનલોડ કરીને રાખજો અને એની પ્રિન્ટ પણ કાઢી લેજો, જેથી તમારું જે પણ કોલેજમાં તમે એડમિશન હવે મતલબ તમારું મળી ગયું છે, એટલે હવે તમારે કોલેજમાં જવાનું રહેશે, ત્યાં તમારો જે આ એલોટમેન્ટ લેટર જે છે તમારું માગશે ત્યાં આગળ, એટલે એલોટમેન્ટ લેટરને બહુ સાચવીને રાખજો। તો ફીસ ભરી છે એના પછી તમારે લેટર ડાઉનલોડ કરવાનો છે, ખાલી એમનું કામ છે જેમને એડમિશન હાલ જેમાં પણ રિઝલ્ટ આવી ગયું હોય, જેમને બી મતલબ ચોઈસ ફિલિંગમાં, અમુક શું હશે કે રાઉન્ડ વનમાં એમને એડમિશન નહીં મળ્યું, ત્યાં તમારે એવું પણ હશે કે એમને એડમિશન નહીં મળ્યું હોય, ત્યાં કોઈ પણ એમને સીટ મળી હશે નહીં, તો એમને પણ હવે રાઉન્ડ 2માં એપ્લાય કરવાનું છે। તો જે લોકોને રાઉન્ડ 1માં એડમિશન મળી ગયું હોય એ લોકો સંતોષ હોય કે મેં જે પણ એડમિશન જે પણ કોલેજમાં મળ્યું છે જે પણ બ્રાન્ચમાં મળ્યું છે એમને કમ્પ્લીટ છે, તેમને હવે કંઈ પણ પ્રોબ્લેમ છે નહીં, એમને હવે કોલેજમાં જઈને ડોક્યુમેન્ટ્સ આપી આવવાના છે, તમે 10 દિવસમાં જઈ શકો છો, બરાબર, ત્યાં સુધી તમે કોલેજમાં જઈને ત્યાં આંટો મારી આવવાનું કે મારે એડમિશન છે CTD માં મને મળી ગયું છે। તો હવે જે લોકોને ધારો કે અહીંયા એડમિશન નથી મળ્યું એ ક્વેશ્ચન હોય, અથવા તો એમને રાઉન્ડ 1માં જે પણ એડમિશન મળ્યું હોય એમને ના ગમતું હોય કે મારે બીજી કોલેજમાં જવું છે, તો મારે રાઉન્ડ 2માં એપ્લાય કરવું છે, તો તમારે કઈ રીતે કરવાનું છે જો સમજો, કે જ્યારે બી રાઉન્ડ 2 આવશે ત્યારે હું તમને ફરી બતાવીશ કે રાઉન્ડ 2 માટે એપ્લાય કઈ રીતે કરવાનું છે, એટલે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। એટલે હવે એ ખાસ જુઓ કે તમારી જે પણ રેન્ક આવી છે એ રેન્ક મુજબ હું તમને હાલ PDF આપું છું, એમાં તમે જોશો તો તમે એ કોલેજની તમને માહિતી મળશે, ભાઈ આ કોલેજમાં આટલો હાલ રેન્ક આવ્યો છે, જે પહેલાં મેં તમને PDF આપી હતી એ અલગ છે અને આ PDF પણ અલગ છે, કે જેમાં તમે રેન્ક ઉપરથી હવે તમને પાક્કો ખ્યાલ આવી જશે કે ભાઈ આ રેન્ક મુજબ તમે જો એપ્લાય કરશો તમને ફાઇનલ એની અંદર એડમિશન મળી જશે। રાઉન્ડ 2માં એપ્લાય કરો એના પહેલાં એ ખાસ જોઈ લો, તમારી તારીખ હું તમને ફરી બતાવી દઉં અહીંયા, કે તમે જે આ એડમિશન જે છે ઓનલાઈન પેમેન્ટ ટ્યુશન ફીસ ઇન ધ બેંક ફોર કન્ફર્મેશન ઓફ અલોટેડ એડમિશન, તો જેમાં પણ તમને એડમિશન મળ્યું હોય એને તમે 30 તારીખ સુધી, લાસ્ટમાં 30 તારીખ સુધી એને ફાઇનલ કરી શકશો અને કેન્સલ પણ કરી શકશો, ઓનલાઈન એડમિશન કેન્સલ પણ કરી શકશો 30 તારીખ સુધીમાં, બરાબર। હવે તમને એક પણ અહીંયા હું તમને PDF બતાવું છું રેન્કવાળી, પણ એના પહેલાં જોઈ લો કે તમે જે પણ કોલેજમાં ખાલી જગ્યા કેટલી છે ને એની PDF તમને મળશે 1 તારીખે, એટલે ડિસ્પ્લે ઓફ વેકેન્સી આફ્ટર એક્ચ્યુઅલ એડમિશન રાઉન્ડ 1,
તો એની તમને જે માહિતી મળશે કે ભાઈ આ કોલેજમાં સીટીડી માટે આટલી સીટો પેક છે અને આટલી ખાલી છે, તો એ મુજબ પણ તમે એપ્લાય કરશો. એના પછી હું તમને હાલ એ રેન્ક બતાવું કે હાલ રેન્ક કઈ રીતની આવી છે આફ્ટર રાઉન્ડ વન, બરાબર છે. આ જે રાઉન્ડ વન છે એના પછી જે રેન્ક કેટલાથી કેટલા વચ્ચે આવી છે એની હું તમને માહિતી આપું છું. પણ તારીખ તમે જોઈ લો કે તમને જે સીટો કેટલી ખાલી છે એની માહિતી તમને 1-8 રોજ મળશે, મતલબ 1 ઓગસ્ટે તમને એની માહિતી મળશે. અને 1 ઓગસ્ટે જ તમને એની વેકેન્સી બહાર કેટલી કેટલી સીટો ખાલી પડી છે એની માહિતી મળી જશે. એટલે એના ઉપરથી જ તમે જેની ચોઇસ ફિલિંગ કરી શકશો. એટલે આ મુજબ ચોઇસ ફિલિંગ કરજો ભાઈ, જેમાં બી સીટો ખાલી છે એ કોલેજમાં, નહીંતર તો પછી તમે એમાં એક સીટ ખાલી હોય તમે એપ્લાય કરશો તમે એમને એડમિશન ન મળે, બરાબર. જેને વધારે રેન્ક હશે એને જ મળશે પછી એમ તમારા કમ્પેરમાં એમ, બરાબર. એટલે પછી તમે રાઉન્ડ ટુમાં એપ્લાય કરશો 1-8, બરાબર છે. 1-8 જ તમારી વેકેન્સી બહાર પડશે રાઉન્ડ વન પછી કેટલી સીટો ખાલી છે, અને એના 1 તારીખે જ તમે એની ચોઇસ ફિલિંગ કરશો રાઉન્ડ ટુ માટે. એની એપ્લાય પણ કઈ રીતે કરશો એ હું તમને બધી માહિતી છે ત્યારે આપીશ કે તમારે કઈ રીતની જે આ PDF તમારે જોવાની, વેકેન્સી કેટલી બહાર પડી છે, કઈ કઈ કોલેજમાં સીટો કેટલી મતલબ ખાલી છે એ હું તમને એની માહિતી આપીશ. એટલે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી રાખજો અને વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાઈ જજો. હવે હું તમને રેન્ક બતાવી દઉં કે તમારી જો રેન્ક એટલી હોય તો ફરી તમે ટ્રાય કરી શકો રાઉન્ડ ટુમાં કે આટલાથી આટલા વચ્ચે જો રેન્ક છે તો તમારું એડમિશન ત્યાં મળે, બરાબર. જો અહીંયા તમને PDF આપી છે ને એ બધી સંસ્થા વાઇઝ છે કે ભાઈ તમે અહીંયા કઈ રીતે જોવાની, ખાસ જુઓ કે એડમિટેડ કેટેગરી કઈ કેટેગરીમાં. અહીંયા જો રાઉન્ડ વન ઉપરથી આ જે રેન્ક આવેલી છે તો અહીંયા ફર્સ્ટ મેરિટ રેન્ક, મતલબ કેટલો જે તમારો વધારેમાં વધારે કેટલો મેરિટ રેન્ક હોય અને લાસ્ટમાં તમારો રેન્ક કેટલામાં હોય, હવે તમારે એ જ જોવાનું છે કે લાસ્ટમાં તમારો કેટલો રેન્ક છે એ. તો અહીંયા જે આ સિરીઝ તમને જો શો થાય છે આ લાઈન, એમાં તમારો રેન્ક એટલાથી ઓછો હોવો જોઈએ નહીં અથવા એટલો તો હોવો જોઈએ તો તમને એમાં એડમિશન મળે. જનરલ કેટેગરીમાં છે આ, બરાબર છે. અને એના પછી તમે સાઈડમાં જોશો તમારે કઈ રીતે જોવાનું, કંઈ SCમાં જુઓ તો અહીંયા તમને ધારો કે SC છે તો અહીંયા ફર્સ્ટ જે છે આ ફર્સ્ટ રેન્ક છે કે ભાઈ જેનો 29-05 સુધી જેમનો મેરિટ રેન્ક આવ્યો છે એમને આ કોલેજ જે છે એ વાય દાદાભાઈ કોસંબા, તો એમાં એડમિશન એમને કઈ બ્રાન્ચમાં મળે એ પણ જોવાનું ખાસ. અહીંયા કોમ્પ્યુટર એન્જિનિયરિંગ છે જુઓ, એના પછી ઇલેક્ટ્રિકલ છે, તો અહીંયા ઇલેક્ટ્રિકલમાં ધારો કે SCમાં હાઇએસ્ટ રેન્ક તમારો એમાં 2905 સુધીમાં તમને એડમિશન મળી શકે અને તમારું ઓછામાં ઓછું 2905 સુધી જ મળશે અહીંયા SC કેટેગરી માટે, બરાબર. એટલા સુધી જો તમારો રેન્ક છે તો તમને ત્યાં એડમિશન છે મળે, બરાબર છે. શેમાં તો કે તમને ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગની વાત છે આની અંદર, બરાબર. એના પછી તમે અહીંયા SCBCમાં પણ તમે જુઓ કે ભાઈ હાઇએસ્ટ જે છે 1558 સુધી તમને જો તમારે એટલો હોય તમને મળે, અને લાસ્ટમાં તમારો જો રેન્ક 1931 હોય એમ મળે. હવે જો તમારો રેન્ક વધારે જેમ હોય ને એ પાછો ઓછો કહેવાય, બરાબર છે. જેમ રેન્ક તમારો 1 લઈને 500-1000 સુધી હોય એ સારો કહેવાય, બરાબર. તો એ તમારો જે ફર્સ્ટ જે રેન્ક છે એ તમારો જો મતલબ 672 હોય જનરલમાં તો તમને ઇલેક્ટ્રિકલમાં એ વાય દાદાભાઈમાં જે કોસંબા જે પોલિટેકનિક હશે, બરાબર છે, મતલબ એ કોલેજ છે એમાં તમને એડમિશન મળે. તો મિકેનિકલની અંદર જનરલમાં તમે જુઓ તમારો જે 120 લઈ અને જો તમારો 4434 સુધી રેન્ક છે, મતલબ લાસ્ટમાં તમારા આ જ જોવાનું લાસ્ટમાં કે જે લાસ્ટ રેન્ક છે એ તમારો 4434 સુધી અથવા 434 હોય 4434 અથવા તેનાથી ઓછો હોય તો જ તમને ત્યાં એડમિશન મળશે. જો વધારે તમારો રેન્ક છે 4500 છે 4500 છે 4600 છે તો તમને અહીંયા એડમિશન મિકેનિકલ એન્જિનિયરિંગમાં જનરલ કેટેગરીમાં અહીંયા મળે નહીં. તમે બાકી બીજી જે SCBC છે SC એ રીતે મુજબ તમે અહીંયા જોજો ખાસ. તો આ રીતે તમારે જોવાનું છે. આ PDF હું તમને વોટ્સએપ ગ્રુપમાં જ સેન્ડ કરીશ, એટલે ભલા થઈને વોટ્સએપ ગ્રુપમાં સેન્ડ પેલા જે જોડાઈ જજો એટલે હું તમને ત્યાં સેન્ડ કરી દઈશ. પહેલાંથી અલગથી મેસેજ કરવાનો નથી, હું તમને ટાઈમ થશે સાંજે થોડા મોડા એટલે હું તમને સેન્ડ કરી દઈશ જેથી બધા લોકો જોડાઈ જાય. એ જે તમે અહીંયા એવી પાર્ક ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટ રાજકોટ છે એમાં તમે જુઓ કે ભાઈ જનરલની અંદર હાઇએસ્ટમાં એમને 2438 એટલે 2438 જેમનું રેન્ક હતો એમને પહેલાં એડમિશન મળ્યું, લાસ્ટમાં પણ એટલું જ મળ્યું. મતલબ હવે જો તમારો રેન્ક 2438 અથવા તો એના કરતાં જો ઓછો હોય, મતલબ જો ઓછો એટલે આમ વધારે થાય, બરાબર છે, જેમ તમારો ઓછો હોય તમને ત્યાં એડમિશન મળશે. આનાથી વધારે હોવો જોઈએ નહીં, બીજું કંઈ નહીં, તમે એ સમજો શોર્ટમાં. જે તમે અહીંયા લાસ્ટ મેરિટ રેન્ક આપેલો છે એનાથી તમારો મેરિટ વધારે હોવો જોઈએ નહીં, કાં તો એ જ કાં તો એનાથી વધારે નહીં, તો જ તમને એડમિશન મળે. એનાથી ઓછો હશે તો જ મળશે. બાકી તમે જો અહીંયા તમને ખાલી જોવા મળશે કે ભાઈ SCBC ST SC તો એમાં તમારો મતલબ એમાં સીટો હજુ ખાલી છે, તો તમે જે પણ તમારે ધારો કે SCBC SC ST કેટેગરી હોય તમે તમે એપ્લાય કરી શકો, એનો મિનિંગ ત્યાં હજુ સીટો ખાલી છે. રાઉન્ડ વન CTD માટેની વાત છે આ બધી. એ જ રીતે તમારે જેમાં પણ જવું હોય એ કોલેજનું નામ તમે જોઈ લો અને એમાં કઈ બ્રાન્ચ છે, કેમિકલ મિકેનિકલ એમાં અંદર કેટેગરી જો એ રીતે તમારે અહીંયા જોવાનું છે, બરાબર.
હું તમને પીડીએફ છે તમને વોટ્સએપ ગ્રુપમાં સેન્ડ કરી દઈશ. ઓકે, તમને જે એડમિશન કઈ રીતે તમારે કન્ફર્મ કરવું અને જો એમાં એડમિશન ના મળ્યું તો તમારે શું કરવું એનો આઈડિયા આવ્યો છે. ફરી જો કંઈ પ્રોબ્લેમ છે તમે બધો જ તમારો બધો પ્રોબ્લેમ કોમેન્ટ સેક્શનમાં રજૂ કરી દેજો. એવું હશે તો હું તમારા માટે સ્પેશિયલી એક નવો વિડીયો છે બની દઈશ કે તમારે આવી શું કરવાનું છે અલગથી જો ના ખબર પડી હોય તો. અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી લેજો એટલે રાઉન્ડ જે વનની તમારી જેવી જે વેકેન્સી મતલબ કેટલી વેકન્ટ જે સીટો કેટલી છે કોલેજમાં એની નોટિફિકેશન બહાર પડશે એ લોકો તમને માહિતી આપી દઈશ બરાબર. તો આઈ હોપ કે તમને આ વિડીયો સરસ લાગ્યો હશે. કંઈ પણ પ્રોબ્લેમ હોય તમે કમેન્ટ સ્ક્રીનમાં રજૂ કરી શકો છો અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, તમારા મિત્રો સુધી પણ શેર કરજો જેથી તમને એમને પણ મતલબ માહિતી જે છે મળે બરાબર. તો ચલો મળીશ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ જય ભારત.